હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારી ચેનલમાં। આજે આપણે બનાવીશું વ્રત કે ઉપવાસ માટે એકદમ ઝટપટ બની જાય તેવી શક્કરિયાની સૂકી ભાજીની રેસીપી। તો આ શક્કરિયાની ભાજી ખાવામાં બહુ જ ટેસ્ટી લાગશે। તમે તેને ફરાળી રાજગરાની પૂરી કે પછી ફરાળી ભાખરી સાથે પણ ખાઈ શકો છો અને એકદમ ઝડપથી બની પણ જાય છે। તો ચાલો બનાવીએ। રેસીપી સારી લાગે તો વિડીયોને લાઈક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે। તો હવે સૌથી પહેલાં તો શક્કરિયાની સૂકી ભાજી બનાવવા માટે મેં અહીંયા 4 મીડિયમ સાઇઝના શક્કરિયા લઈ લીધા છે અને શક્કરિયાને મેં એકદમ સારી રીતે પાણીથી ધોઈ લીધા છે। તો હવે સૌથી પહેલાં તો આપણે શક્કરિયાની છાલ નીકાળીને તૈયાર કરી લઈશું। તો આ રીતે શક્કરિયાની છાલ નીકાળી લીધા પછી શક્કરિયા એકદમ ઝડપથી બ્લેક પડી જાય છે। તો આપણે તેને પાણીમાં ઉમેરીશું જેનાથી આપણા શક્કરિયા બિલકુલ પણ બ્લેક નહીં પડે। તો હવે બિલકુલ આ જ રીતે આપણે બાકીના શક્કરિયાની છાલ નીકાળી લઈશું અને પાણીમાં ઉમેરીશું। તો અહીંયા મેં બધા શક્કરિયાની છાલ નીકાળીને તૈયાર કરી લીધા છે। હવે આપણે શક્કરિયાને કટ કરી લઈશું। તો વધારે પડતા મોટા પણ નહીં અને વધારે પડતા નાના પણ નહીં, મીડિયમ સાઇઝના શક્કરિયાના આપણે ટુકડા કરીશું અને શક્કરિયાને આપણે ડાયરેક્ટ પાણીમાં જ કટ કરીશું એટલે આપણા શક્કરિયા બિલકુલ પણ બ્લેક ના પડે। અને આ રીતે શક્કરિયાને કટ કરી લીધા પછી આપણે તેને 2 થી 3 વાર પાણીથી એકદમ સારી રીતે ધોઈ લઈશું। અને હવે શક્કરિયાની ભાજી બનાવવા માટે આપણે પેનમાં 2 ટેબલસ્પૂન જેટલું તેલ ઉમેરીશું। તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ટીસ્પૂન જીરું ઉમેરીશું અને જીરાનો હલકો કલર બદલાવા દઈશું। જીરાનો હલકો કલર બદલાય એટલે તેમાં 8 થી 10 લીમડાના પાન ઉમેરીશું અને તેમાં 1 થી 2 લીલા મરચાં સમારીને ઉમેરીશું અને 1 મિનિટ જેવું આપણે મરચાંને તેલમાં સાતળી લઈશું। મરચાં સતળાઈ જાય એટલે તેમાં 1/2 ટીસ્પૂન જેટલા સફેદ તલ ઉમેરીશું। તો સફેદ તલથી આપણી ભાજી ખાવામાં બહુ ટેસ્ટી એવી લાગશે। તલને પણ આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને 1 મિનિટ જેવું સાતળી લઈશું। અને હવે આપણે જે શક્કરિયાને કટ કરીને રાખેલા તે ઉમેરી દઈશું। તો તમે જોઈ શકો છો આપણે પાણીમાં રાખેલા તેના લીધે બિલકુલ પણ આપણા શક્કરિયા બ્લેક નથી થયા। એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને શક્કરિયાને પણ આપણે 1 મિનિટ જેવું લો ગેસની ફ્લેમ પર સાતળી લઈશું। સ્વાદ પ્રમાણે સિંધો મીઠું ઉમેરી દઈશું એટલે આપણા શક્કરિયા જલ્દીથી સોફ્ટ થઈ જશે। મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને મીડિયમ ગેસની ફ્લેમ પર 2 મિનિટ માટે આપણે શક્કરિયાને સાતળી લઈશું। બે મિનિટ જેવું થઈ જાય એટલે હવે તેને ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર 8 થી 10 મિનિટ માટે થવા દઈશું અને વચ્ચે વચ્ચે આપણે ચેક કરતા જઈશું એટલે આપણા શક્કરિયા નીચેથી બિલકુલ પણ બળી નહીં જાય। અને હવે ફરીથી તેને ઢાંકીને મીડિયમ ગેસની ફ્લેમ પર થવા દઈશું। તો હવે લગભગ 8-1 મિનિટ જેવું થઈ ગયું છે। તો આપણે શક્કરિયાને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું અને ત્યાર પછી ચેક કરીશું। તો અહીંયા તમે જોઈ શકો છો આપણા શક્કરિયા એકદમ સરસ રીતે ચડી ગયા છે। પણ જો તમારા શક્કરિયા કાચા હોય તો 1 થી 2 મિનિટ માટે તમારે વધારે તેને થવા દેવાનું એટલે એકદમ સરસ રીતે શક્કરિયા સોફ્ટ થઈ જશે। હવે તેમાં અડધા લીંબુનો રસ ઉમેરી દઈશું। 1/4 કપ જેટલા અધકચરા ક્રશ કરેલા કાચા સિંગદાણા ઉમેરીશું। તેનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે ભાજીમાં। ઝીણા સમારેલા ધાણા ઉમેરી દઈશું અને હવે બધી વસ્તુને એકવાર સારી રીતે મિક્સ કરી લઈશું। તો આ ભાજીને તમે ફરાળી રાજગરાની પૂરી કે પછી ભાખરી સાથે ખાશો તો બહુ જ ટેસ્ટી લાગશે અને એમનેમ ખાશો તો પણ બહુ જ ટેસ્ટી લાગશે।
તો હવે અહીંયા આપણી શક્કરિયાની ભાજી એકદમ રેડી છે, તો તેને સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈશું. તો તમે ક્યારે આ રીતે ફરાળી શક્કરિયાની ભાજીની રેસીપી ના બનાવી હોય તો એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. બહુ જ ટેસ્ટી લાગે છે અને એકદમ ઝડપથી બનીને તૈયાર પણ થઈ જાય છે. તો આજની મારી રેસીપી તમને કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, વધારેમાં વધારે શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને પ્રેસ કરજો એટલે મારી દરેક નવી રેસીપીના નોટિફિકેશન આવશે. થેન્ક યુ ફોર વોચિંગ.